કેનેડામાં તમારી ગર્લફ્રેન્ડ બી તમારી વર્ક પરમિટને એક્સટેન્ડ કરી આપશે. ભાઈ તમે જો કેનેડામાં સ્ટુડન્ટ છો તો બી તમારા સ્પાઉસની ઓપન વર્ક પરમિટ મળી શકે છે. તમે વર્ક પરમિટ ઉપર છો તો બી તમારા સ્પાઉસનો ઓપન વર્ક પરમિટ મળી શકે છે. રિક્વાયરમેન્ટ એટલી છે કે જો તમે સ્ટુડન્ટ હોય તો તમારો પ્રોગ્રામ જે તમારું એનરોલમેન્ટ છે એ પીએચડી માસ્ટર્સ અથવા ડોક્ટર લેવલના કોઈ કોર્સમાં હોવું જોઈએ. અને જો તમે વર્ક પરમિટ ઉપર છો તો તમારી જોબ ટીયર 0 અને 1 અને 2 અને 3 ના અમુક કેટેગરીના નોક કોડની હોવી જોઈએ. અને બીજી વસ્તુ કે તમારા જોડે ઓછામાં ઓછી 16 મહિનાની વર્ક પરમિટ બચેલી હોવી જોઈએ. તમારા સ્પાઉસના બિહાફ ઉપર તમે તમારા વિઝાને એક્સટેન્ડ બી કરાવી શકો છો. વધારે માહિતી માટે, વધારે ઇન્ફોર્મેશન માટે તમારે કોન્ટેક્ટ કરવાનું રહેશે ઇન્સ્ટાકેનનો. ઇન્સ્ટાકેનની ટીમ તમને લીગલ વેથી તમે કઈ રીતે તમારા વિઝાને એક્સટેન્ડ કરી શકો છો અને કઈ રીતે તમારા સ્પાઉસના વિઝા લઈ શકો છો એ તમને સારી રીતે સમજાવશે. એટલે પરણેલા તમારા સ્પાઉસના વિઝા જો લેવાના હોય ને ભાઈ તો કોન્ટેક્ટ કરી દેજો ઇન્સ્ટાકેનનો અને આવતાર કેનેડા.